Hello dear students, myself Ashish Kacharia, and today we discuss topic related to estimating, costing and valuation. In today's topic we discuss about unit number 5 detailed estimation એટલે કે વિગતવાર અંદાજીકરણ વિશે છે આપણે આ વિડિયો લેક્ચરની અંદર ચર્ચા કરીશું. તો ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે એ જોઈએ કે આપણે આ વિડિયો લેક્ચરની અંદર કયા ટોપિક્સ છે તે કવર કરવાના છીએ. તો આપણે આ વિડિયો લેક્ચરની અંદર quantity of earthwork for road and canal એટલે કે રોડ અથવા તો કેનાલના માટીકામની રાશિ કઈ રીતે કાઢવાની આવે છે તે જોશું. તે પછી મેથડ્સ ઓફ કેલ્ક્યુલેટિંગ ક્વોન્ટિટી ઓફ earthwork for road and canals એટલે કે માટીકામની રાશિ શોધવા માટેની જે રીતો છે રોડ અને કેનાલ માટેની એ જોશું. અને એના પછી આપણે કેલ્ક્યુલેટ ક્વોન્ટિટી ઓફ કટિંગ એન્ડ ફિલિંગ ઇન રોડ એટલે કે આજે આપણે મેથડ્સ જોઈ છે તેના ઉપર આધારિત રાખતો એક એક્ઝામ્પલ છે એ કટિંગ અને ફિલિંગ છે એ આપણે રોડ માટે ફાઇન્ડ કરવાનું હોય તો એ આપણે છે એ જોશું. બરાબર. તો ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે જોઈએ કે ક્વોન્ટિટી ઓફ અર્થવર્ક ફોર રોડ એન્ડ કેનાલ એટલે કે રોડ અથવા તો કેનાલ માટે માટીના કામની રાશિ છે એ કઈ રીતે ફાઇન્ડ કરવામાં આવે છે. બરાબર. તો એ જોઈએ અંદર. Okay, quantity of earthwork for road and canal ની અંદર જોઈએ તો કે the cross section of road is trapezium. It may be in filling or cutting. રોડ નો આડછેદ છે એ કેવો હોય છે તો કે સમલંબક ટાઈપ નો હોય છે. બરાબર. હંમેશા આ ટાઈપ્સ નો રહેશે, આ કેનાલ નો હોય અને આ ટાઈપ નો હોય. બરાબર. જો આ નીચે જમીનથી નીચેનો ભાગ હોય તો એને શું કરવું પડે તો કે કટ કરવું, અને ઉપરનો ભાગ હોય તો એને શું કરવું પડે તો કે એને ફિલ કરવું પડે. એટલે એને આપણે કટિંગ અને ફિલિંગ તરીકે ઓળખીએ છીએ. બરાબર. તે પુરાણ અથવા તો ભરાવ કે કટાઈ તરીકે હોઈ શકે છે. A canal has a cross section in cutting and two embankments in filling. હવે કેનાલ હોય એની અંદર શું હોય છે તો કે કેનાલની અંદર શું હોય છે તો કે ઈ શું હોય તો કે ઈ છે એ કટિંગમાં હોય, પણ એના એમ્બેકમેન્ટ એટલે કે સાઈડની જે ધારો હોય બરોબર ઈ કેમાં હોય છે તો કે ઈ હોય છે ઈ ફિલિંગની અંદર હોય છે. બરોબર. તો આના ઉપરથી છે આપણે જોયું કે અહીંયા છે એ રસ્તો હોય અને એની બંને બાજુ છે એ ઢાળ હોય, અને આ જે કેનાલ છે એ આ કટિંગમાં હોય અને અહીંયા છે એ શું હોય તો કે એના એમ્બેકમેન્ટ્સ હોય ઈ છે એ કેમાં આવતા હોય તો કે ઈ ફિલિંગની અંદર આવતા હોય છે. બરોબર. હવે આની ક્વોન્ટિટી આપણે કાઢવી તો કઈ રીતે કાઢી શકીએ તો આપણે જે આગળ આ સૂત્ર જોઈ ગયા હતા કે આમાં શું કરવાનું આવે છે તો કે જે પણ ક્રોસ સેક્શન છે એના બે ભાગ કરી નાખે. આ હોય કે કટિંગ હોય કે ફિલિંગ હોય. બરોબર. એક આ છે એ લંબચોરસ સેક્શન છે. બરોબર. એટલે કે ક્વોન્ટિટી ઓફ અર્થવર્ક કાઢવા માટે શું કરવું પડતું ક્રોસ સેક્શન એરિયા ઇન્ટુ લેન્થ. ક્રોસ સેક્શન જે એરિયા છે એ ફાઇન્ડ કરવું હોય તો શું કરવું પડતું કે એરિયા ઓફ શેનું કરવું તો કે સેન્ટ્રલ રેક્ટેંગલ એટલે કે જે વચ્ચેનું જે લંબચોરસ રહેલું છે એનો એરિયા લંબચોરસના એરિયાનું સૂત્ર શું છે તો કે b ગુણાકારમાં d. એટલે લંબચોરસનો એરિયાનું સૂત્ર આપણને મળ્યું. અને તે પછી શું આવશે તો કે એરિયા ઓફ ટુ સાઇડ્સ રેક્ટેંગલ એટલે કે બાજુઓના બે જે ત્રિકોણ રહેલા છે. બરાબર. બંને બાજુ જે ત્રિકોણ રહેલા છે આ બાજુ ઊંધા ત્રિકોણ છે તો એનું જે ઇક્વેશન છે એ આપણે છે અહીંયા યુઝ કરવું પડે. બરાબર. તો જે ઇક્વેશન્સ જે આપણને મળે છે બરોબર એ આપણને શું મળે તો કે બે ત્રિકોણ છે એટલે શું આવશે 2 ઇન્ટુ 1/2. એ ત્રિકોણનું સૂત્ર છે એ શું છે તો કે 1/2 પાયો ગુણાકારમાં વેધ. પાયો છે એ કેટલાનો છે તો કે s ઇન્ટુ ડી અને વેધ છે એ કેટલાનો છે તો કે ખાલી ડી નો. એટલે કે બે ત્રિકોણ છે એટલા માટે શું આવશે તો કે 2 ઇન્ટુ 1/2 sd ઇન્ટુ ડી. એમાંથી 2 એ કેન્સલ થઈ જશે એટલે વધશે શું sd ઇન્ટુ ડી અને d ઇન્ટુ ડી ઘાતનો શું થશે તો કે સરવાળો 1 + 1 એટલે 2. એટલે કે શું થશે તો કે લાસ્ટ આપણને જે એરિયાનું સૂત્ર મળશે એ શું મળે છે તો કે a બરાબર b ઇન્ટુ ડી પ્લસ sd સ્ક્વેર. ફરી એક વખત જોઈએ કે કઈ રીતે આ ઇક્વેશન આવ્યું તો કે આપણને ક્વોન્ટિટી ઓફ અર્થવર્ક માટે શું મળે છે તો કે ક્રોસ સેક્શનલ એરિયા ઇન્ટુ લેન્થ. તો ક્રોસ સેક્શનલ એરિયા માટે શું જોઈએ તો કે એરિયા ઓફ સેન્ટ્રલ રેક્ટેંગ્યુલર એટલે કે વચ્ચેનું જે રેક્ટેંગ્યુલર છે એનો એરિયા. રેક્ટેંગલનો એરિયા છે એ ફાઇન્ડ કરવા માટેનું ઇક્વેશન શું છે તો કે b ગુણાકારમાં d. એટલે એ આપણને મળી ગયું. તે પછી હવે શેની વાત કરીએ તો કે અહીંયા આપણે વાત જોઈએ તો કે આ બે ત્રિકોણ રહેલા હોવાથી ગુણાકારમાં શું આવશે તો કે 2 આવશે. ત્રિકોણના એરિયાનું સૂત્ર શું રહેલું છે તો કે 1/2 પાયો ગુણાકારમાં વેધ.
પાયો છે આપણને અહીંયા એસડી નો આપેલો છે અને વેધ છે એ શેનો આપેલો છે તો કે ડી આપેલો છે, એટલે કે 2 into 1/2 into SD into D, એટલે કે શું થશે તો કે 1/2 એટલે કે છેદમાં જે 2 છે એ બંને કેન્સલ થઈ જશે, એટલે કે S into D વધશે. ગુણાકારમાં બે સરખી વસ્તુ હોય, આધાર બંને સરખા હોય તો ગુણાકારમાં હોય તો એની ઘાતનો શું થાય સરવાળો થાય, એટલા માટે શું થશે તો કે D into D એટલે કે D સ્ક્વેર થઈ જશે. અને આપણને જે ફાઇનલ ક્રોસ સેક્શનલ એરિયા માટેનું ઇક્વેશન મળશે એ શું મળશે તો કે A બરાબર B into D પ્લસ SD સ્ક્વેર છે એ આપણને આ ઇક્વેશન થી છે એ આપણને મળે છે. બરાબર. તે પછી આપણે આગળ જોઈએ તો કે આપણને ક્રોસ સેક્શનલ એરિયા મળી ગયો. બરાબર. હવે આપણે શું કરવાનું છે તો ક્વોન્ટિટી ઓફ અર્થવર્ક. ક્વોન્ટિટી ઓફ અર્થવર્ક માટેનું ઇક્વેશન શું હતું તો કે ક્રોસ સેક્શનલ એરિયા ઇન્ટુ લેન્થ. બરાબર. તો ક્વોન્ટિટી ઓફ અર્થવર્કમાં A ઇન્ટુ શું આવશે તો કે L. માટીકામની જે આપણે રાશિ ફાઇન્ડ કરવી છે તો કે આપણને કઈ રીતે મળશે તો કે A ઇન્ટુ L, એરિયા ઇન્ટુ. બરાબર. તો A ઇન્ટુ L છે એમાં A નું સૂત્ર આપણે ડિરાઈવ કર્યું તો કે BD પ્લસ SD સ્ક્વેર. બરાબર. તો BD ઇન્ટુ SD સ્ક્વેર ગુણાકારમાં શું આવશે તો કે L આવશે. L છે એ શું છે તો કે રોડની લંબાઈ જે રહેલી છે એને આપણે તરીકે અહીંયા લઈએ છીએ. બરાબર. અને BG છે એ શું છે તો કે width of રોડ, એટલે કે રોડની જે પહોળાઈ છે તે. D છે એ શું છે તો કે ઊંડાઈ. કઈ ઊંડાઈ આવે તો કે જે ગ્રાઉન્ડ લેવલ છે અને ફોર્મેશન લેવલ છે. બરાબર. ગ્રાઉન્ડ લેવલ એટલે શું વાત થાય તો કે આ એક જમીન છે. બરાબર. આ રીતે આમ ટેકરાળવાળી છે જમીન. આમાંથી છે આને આ છે આ લાઈન ગઈ એને શું કહેવામાં આવે તો કે એને ગ્રાઉન્ડ લેવલ કહે. હવે રોડનું ફોર્મેશન હશે એ કેવું હશે તો કે એ આ રીતે આમ સીધું જતું હશે, એટલે કે જે આ લેવલ આવે બરોબર એ શું આવે તો કે ફોર્મેશન આવે. આની નીચેનો જે ભાગ છે અહીંયા બધે શું કરવું પડે તો કે આ બધો ભાગ છે એ ફિલિંગ કરવું પડે, અને આ ભાગ છે એને શું કરવું પડે તો કે કટિંગ કરવું પડે. ફોર્મેશન લેવલ અને ગ્રાઉન્ડ લેવલ વચ્ચેની જે હાઇટનો અથવા તો જે બંને વચ્ચેનો જે ડિફરન્સ આવે છે એને આપણે શું કહીએ છીએ તો કે એને ડેપ્થ ઓળખીએ છીએ. તે પછી S એટલે કે શું છે તો કે સાઇડ સ્લોપ, એટલે કે બાજુઓનો જે ઢાળ રહેલો છે એને આપણે શેના વડે ઓળખીએ છીએ તો કે S વડે ઓળખીએ છીએ. ઓકે. ક્વોન્ટિટી ઓફ અર્થવર્ક એટલે કે માટીકામની રાશિ ફાઇન્ડ કરવા માટેનું ઇક્વેશન છે એ શું રહેલું છે તો કે A ઇન્ટુ L. A એટલે કે ક્રોસ સેક્શનલ એરિયા, L એટલે કે લેન્થ ઓફ રોડ. બરોબર. ક્રોસ સેક્શનલ એરિયાનું આપણે ઇક્વેશન ડિરાઈવ કર્યું કે કઈ રીતે કર્યું કે એક લંબચોરસ અને બે ત્રિકોણ, એના પરથી આપણને ઇક્વેશન મળ્યું હતું BD ઇન્ટુ SD, BD પ્લસ SD સ્ક્વેર ઇન્ટુ L. બરોબર. એની અંદર આપણે બધી વસ્તુ જોઈ કે L એટલે કે રોડની લંબાઈ, B એટલે કે રોડની પહોળાઈ, D એટલે કે ડેપ્થ ઊંડાઈ, પણ કઈ તો કે ગ્રાઉન્ડ લેવલ અને ફોર્મેશન લેવલ વચ્ચેનો જે ડિફરન્સ હોય તે, અને S એટલે શું છે તો કે બાજુઓના ઢાળ છે એ રહેલા હોય એને આપણે S તરીકે ઓળખીએ છીએ. તે પછી આપણે આગળ વાત કરીએ તો કે મેથડ્સ ઓફ કેલ્ક્યુલેટિંગ ક્વોન્ટિટી ઓફ અર્થવર્ક ફોર રોડ એન્ડ કેનાલ. બરોબર. માટીકામની રાશિ છે એ શોધવા માટેની જે રીતો રહેલી છે બરોબર એના માટેની આપણે વાત કરશું. બરોબર. તો કઈ રીતે થાય છે કે એના બે થી અલગ અલગ ત્રણ પ્રકાર પડે છે. કઈ રીતે તો કે જો જમીન બરોબર પછી જમીન સમતલ હોય અને લંબાઈની દિશામાં ઢાળ ન હોય તો એક ભાગ પડે. જમીન સમતલ હોય પરંતુ લંબાઈની દિશામાં ઢાળ હોય તો અલગ પડે. અને ડુંગરાળ પ્રદેશ હોય બરોબર ત્યાં અલગ રોડ છે, ત્યાં જે રોડ બનાવવાનો આવે એના માટે છે એ અલગ છે એના ઇક્વેશન અને અલગ એની મેથડ આવે. આપણે આ વિડીયો લેક્ચરની અંદર જો જમીન સમતલ હોય તો અને લંબાઈની દિશામાં ઢાળ ન હોય તો, અને જમીન સમતલ હોય પરંતુ લંબાઈની દિશામાં ઢાળ હોય તો એના માટેની જે મેથડ્સ રહેલી છે અને એના ઉપર જે એક્ઝામ્પલ રહેલા છે એની આપણે વાતચીતની અંદર કરશું. તો મેથડ્સ ઓફ કેલ્ક્યુલેટિંગ ક્વોન્ટિટી ઓફ અર્થવર્ક ફોર રોડ એન્ડ કેનાલ, એટલે કે માટીકામની રાશિ શોધવાની રીતો શેના માટે તો કે રોડ અને કેનાલ માટે જે રહેલી છે તેની ચર્ચા કરીએ. તો if the ground is plain and having no longitudinal slope, એટલે કે જો જમીન સમતલ હોય અને લંબાઈની દિશામાં ઢાળ ન હોય તો. હવે જો જમીન સમતલ હોય છે અને લંબાઈની દિશામાં ઢાળ નથી આપવાનો તો કાંઈ નહીં, સીધું આપણને ઇક્વેશન મળી જાય કે આપણું જે ઇક્વેશન હતું બરોબર એ શું હતું તો કે BD પ્લસ SD સ્ક્વેર ઇન્ટુ L. આ ઇક્વેશનનો ઉપયોગ કરી દો એટલે સીધું આપણને ક્વોન્ટિટી મળી જાય. જ્યાં લેન્થ એટલે આપણને શું આવે તો કે રોડ અથવા કેનાલની લંબાઈ જે હોય લેન્થ ઓફ
રોડ એન્ડ કેનાલ. તે પછી S/1 અને H/1. S/1 છે એને શું લેવાનું હોય તો કે H/1 એટલે આપણે કમ્પેરેટિવ કરવાનું. હોરિઝોન્ટલ જે આપણને ઊંચાઈ આડાઈ જે રહેલી છે એમાં જેટલો સ્લોપ છે તે એને વર્ટિકલ એટલે કે ઊભું, આ બંનેનો રેશિયો લઈએ એટલે આપણને સ્લોપ મળી જાય. બરાબર. ક્વોન્ટિટી ઓફ અર્થક્વેક માટેનું ઇઝીલી ઇક્વેશન જે આપણે ઉપર ડિરાઈવ કર્યું હતું એ જ ઇક્વેશન આમાં લાગે કે કયું લાગે તો કે BD + SD² × L. ક્યારે તો કે જો જમીન સમતલ હોય અને લંબાઈની દિશામાં ઢાળ ન હોય તો આ ઇક્વેશનનો ઉપયોગ કરવામાં આવે છે. બાકી આ ઇક્વેશનનો ઉપયોગ કરવામાં આવતો નથી. બરોબર. તે પછી આપણે આગળ વાત કરીએ તો બીજું જે છે તો કે ઇફ ધ ગ્રાઉન્ડ ઇઝ પ્લેન વિથ લોંગિટ્યુડિનલ સ્લોપ, એટલે કે ઇન શું કહે છે તો કે જમીન સમતલ હોય પરંતુ લંબાઈની દિશામાં ઢાળાઈ હોય તો આ પરિસ્થિતિમાં આપણે કઈ રીતે છે રોડ અથવા તો માટીકામ જે છે એની રાશિ કઈ રીતે ફાઇન્ડ કરવાની એ રહેશે. બરાબર. તો કે ઇન સચ ટાઈપ ઓફ સિચ્યુએશન ધેર આર 3 મેથડ્સ ફોર કેલ્ક્યુલેટિંગ ધ ક્વોન્ટિટી ઓફ અર્થક્વેક. આવી સ્થિતિ માટે હવે માટીકામની રાશિ શોધવાની છે એ મુખ્ય કઈ તો કે 3 રીતો રહેલી છે. આ કઈ રીત છે તો કે એક છે એ મિડ સેક્શનલ એરિયા મેથડ એટલે કે મધ્ય આડછેદની રીત. બીજી છે એ મીન સેક્શનલ એરિયા મેથડ. મીન સેક્શનલ એરિયા મેથડ એટલે કે સરેરાશ ક્ષેત્રફળની રીત. અને તે પછી છે કે પ્રિઝમોઇડલ ફોર્મ્યુલા મેથડ એટલે કે સમપાર્શ્વીય સૂત્રની રીત. મિડ સેક્શનલ એરિયા મેથડ એટલે કે મધ્ય આડછેદની રીત. મીન સેક્શનલ એરિયા મેથડ એટલે કે શું કહેવામાં આવે છે તો કે સરેરાશ ક્ષેત્રફળની રીત. અને પ્રિઝમોઇડલ ફોર્મ્યુલા મેથડ એટલે કે સમપાર્શ્વીય સૂત્રની રીત તરીકે ઓળખવામાં આવે છે. બરાબર. આ 3 મેથડ અલગ અલગ રહેલી છે, જેમાંથી આ પહેલી 2 મેથડ છે એટલે કે મિડ સેક્શનલ એરિયા મેથડ અને મીન સેક્શનલ એરિયા મેથડ એટલે કે મધ્ય આડછેદની રીત અને સરેરાશ ક્ષેત્રફળની રીત. આ બંને મેથડમાં શું કરવામાં આવે તો કે એક ટેબલની અંદર જ છે આખી કેલ્ક્યુલેશન કરવામાં આવે છે. જ્યારે થર્ડ મેથડ છે પ્રિઝમોઇડલ ફોર્મ્યુલા એના માટેનું ઇક્વેશન છે અને એનો ઉપયોગ કરીને બધી જ ગણતરી કરવાની આવે છે. જ્યાં સુધી આપણને મધ્યરેખાની મધ્ય આડછેદની રીત અને સરેરાશ ક્ષેત્રફળની રીત આ બંનેની દાખલો પૂછે તો આપણા માટે એકદમ ઇઝી રહે છે. બરાબર. કારણ કે એ આપણે કેલ્ક્યુલેશન કરવું સહેલું છે. તો જોઈએ આપણે કે આ કઈ રીતે આની ગણતરી કરવામાં આવે છે. તો એની અંદર જોઈએ તો કે મિડ સેક્શનલ એરિયા મેથડ એટલે કે મધ્ય આડછેદની રીત. આ રીતમાં રોડ અને ભાગોમાં શું કરી દેવામાં આવે છે તો કે વહેંચી દેવામાં આવે છે. મધ્ય ભાગના આડછેદનું ક્ષેત્રફળ શોધવામાં આવે છે અને દરેક ભાગના મધ્ય ભાગમાં સરેરાશ ઊંડાઈ છે એ D છે એ ફાઇન્ડ કરવામાં આવે છે. બરાબર. શું કરવામાં આવે છે તો કે બધા જ નાના નાના ભાગોમાં વહેંચી દેવાના. એટલે કે આપણને એ ચીને જ આપેલું હોય છે. ચીને જ આપેલું હોય એ શું હોય તો કે ધારો કે 30 મીટર 20 મીટર કે 50 મીટર વચ્ચેનો જે લંબો એવો ગાળો હોય એ આપણને અહીંયા આપેલો હોય. બરાબર. ચેઇનેજની અંદર આપેલું. ડેપ્થની અંદર શું આવશે તો કે ગ્રાઉન્ડ લેવલ અને ફોર્મેશન લેવલ જે છે એની વચ્ચેનો જે ડિફરન્સ છે ગ્રાઉન્ડ લેવલ અને ફોર્મેશન લેવલ છે એ આપણને જે તે સમયે રકમની અંદર છે એ આપી દીધેલું હશે. તે પછી એવરેજ ડેપ્થ. એવરેજ ડેપ્થ એટલે શું હોય તો કે પહેલા અને બીજા આ બંનેનો સરેરાશ કાઢી અને અહીંયા એવરેજ ડેપ્થ લખવાનો. બરાબર. પછી આ જે આપણને ડેપ્થ અહીંયા મળે એમાં શું કરવાનું તો કે BD એટલે કે એરિયા ઓફ મિડ પોર્શન. મિડ પોર્શન એટલે કે લંબચોરસ જે પોર્શન હતો એનો આપણે એરિયા ફાઇન્ડ કરવાનો છે. તો એ એરિયા આપણે કઈ રોડની પહોળાઈ છે એ આપણે રકમ આપેલી હોય એને આપણે B લેવાનું. D છે એ આપણે અહીંયા ફાઇન્ડ કરીએ D લઈ લેવાનો રહેશે. સેમ એઝ એરિયા ઓફ સાઇડ પાર્ટ્સ SD². બરાબર. D તો આપણને અહીંયા મળ્યો છે એ જ લેવાનો. S છે એ આપણને રકમમાં આપેલો હોય તે લેવાનો આવે. હવે ધારો કે ઘણી વખત એવું બનશે માટે બંને માટે અલગ અલગ છે એ S ની વેલ્યુ આપેલી હોય તો S ની વેલ્યુ લેવામાં ખાસ ધ્યાન રાખવું આપણે રહેશે. એ પછી ટોટલ એરિયામાં શું કરવાનું તો કે આ બંનેનો સરવાળો કરીને અહીંયા લખવાનો એટલે આપણને ટોટલ એરિયા મળી જાય. ડિસ્ટન્સ બિટવીન 2 પોઈન્ટ્સ એટલે કે આપણને જે ચેઇનેજ આપેલા છે એ બે ચેઇનેજ વચ્ચેનું જે અંતર છે એ આપણે અહીંયા લખવાનું આવશે. બરાબર. અને લાસ્ટમાં શું આવશે તો કે ક્વોન્ટિટી આપણે જે ફાઇન્ડ કરવી છે તે ક્વોન્ટિટી ફાઇન્ડ કરવા માટે કેવું ઇક્વેશન છે તો કે BD + SD². હવે BD અને SD² આપણને અહીંયા મળી ગયા છે. હવે એ બંનેનો શું કરી દેવાનો સરવાળો અને એના ગુણાકારમાં શું એટલે કે આપણને અહીંયા BD + SD² મળી ગયું છે
એના ગુણાકારમાં આ કરી દો એટલે કે આપણને લેન્થ એના બરાબર આ. જો કટિંગનો પોર્શન હોય તો એને કટિંગમાં લખવાનું, ફિલિંગનો પોર્શન હોય તો એને ફિલિંગમાં લખવાનું. બસ ઇઝીલી આ રીતે પતી જાય. બરોબર. તે પછી આપણે વાત કરીએ તો મીન સેક્શનલ એરિયા મેથડ. મીન સેક્શનલ એરિયા મેથડની અંદર જોઈએ તો કે સરેરાશ ક્ષેત્રફળની રીત જે છે એની અંદર જોઈએ તો કે આ રીતમાં રોડને અનેક ભાગોમાં વેચી દેવામાં આવે. સેમ એઝ આપણે મિડ સેક્શનની અંદર વાત કરી હતી એમ બધી અડચણની રીતમાં એમ જ. ત્યારબાદ દરેક ભાગના બંને છેડાના ક્ષેત્રફળથી જે તે ભાગનું સરેરાશ ક્ષેત્રફળ છે એ શોધવામાં આવે છે. જો બંને મેથડ વચ્ચે ડિફરન્સ શેનો છે એ આપણે જોઈએ તો કે બંને મેથડ જે આ મેથડ હતી એમાં અહીંયા છે એ આપણે એવરેજ ડેપ્થ ફાઇન્ડ કરતા હતા, જ્યારે અહીંયા એ આવશે નહીં. અહીંયા શું આવશે તો કે મીન એરિયા, એટલે કે અહીંયા જે ટોટલ એરિયા મળશે એ બંનેનો સરેરાશ એરિયા છે એ આપણે અહીંયા લેવાનો આવશે. બરોબર. મીન સેક્શનલ જે છે એટલે કે સરેરાશ ક્ષેત્રફળની રીત જે છે એની અંદર એરિયા છે એ એરિયાનો સરેરાશ લેવાનો આવશે, જ્યારે મિડ સેક્શનલ એરિયા મેથડની જે છે એમાં શું કરવામાં આવશે તો કે જે ડેપ્થ જે રહેલી છે એનો આપણે છે એ શું કરવાનું આવશે, એનો સરેરાશ લેવાનો આવશે. બાકી બંને મેથડમાં સેમ જ છે, એમાં કાંઈ ચેન્જ નથી. તો મીન સેક્શનલ એરિયા મેથડની અંદર જોઈ લો તો કે ચેઇનસ જે આપણને તો નાના નાના ભાગમાં વેચવાનું આપેલું હોય છે તે પછી ડેપ્થ આપણે ગ્રાઉન્ડ લેવલ અને ફોર્મેશન લેવલ વચ્ચે જે ડિફરન્સ રહેલો છે તે ફાઇન્ડ કરી લેશું. તે પછી આપણે એરિયા ઓફ મિડ સેક્શન મિડ પોર્શન જે છે બી ઇન્ટુ ડી, બી આપણને રકમની અંદર આપેલું હોય, ડેપ્થ અહીંયા આપણે ફાઇન્ડ કર્યું હોય બંનેનો ગુણાકાર, સેમ એઝ એસ ડી સ્ક્વેર, એસ આપણને રકમની અંદર આપેલું હોય એના ઉપરથી લઈ અને ડી સ્ક્વેર જે આપણને અહીંયા ડેપ્થ જે મળે તે પછી ટોટલ એરિયા એટલે શું તો કે આ બંનેનો સરવાળો કરીને અહીંયા હવે શું કરવાનું આવશે તો કે અહીંયા જે આપણને વેલ્યુ મળી, અહીંયા જે વેલ્યુ મળી આ બંનેની સરેરાશ કાઢવાની રહેશે. બરાબર. તો એ સરેરાશ કાઢીને આપણે શું કરશું તો કે અહીંયા મૂકશું, એટલે કે પહેલા અને બીજા, ધારો કે એકમાં એક વેલ્યુ હોય બીજામાં બે વેલ્યુ હોય તો 1 + 2 એટલે કે 3, 3/2 એટલે કે મળી કેટલી તો કે 1.5. તો એ મીન એરિયામાં આપણે એવું લખવાનું આવશે. તે પછી વાત કરીએ તો ડિસ્ટન્સ બિટવીન 2 પોઈન્ટ્સ L and M, એટલે કે ચેઇનસ વચ્ચેનો જે ડિસ્ટન્સ હશે તે અહીંયા લખવાનું આવશે. તે પછી ક્વોન્ટિટી તો કે મીન એરિયા ગુણાકારમાં શું કરવાનું તો કે ડિસ્ટન્સ L એટલે કે BD + SD² × L. BD + SD² અહીંયા છે પણ એ જ વસ્તુ અહીંયા છે, કારણ કે આ બંનેનો ક્ષેત્રફળ છે એટલે આ બંનેનો ગુણાકાર છે આપણે અહીંયા કરવાનો છે. કેનો તો કે મીન એરિયા અને ડિસ્ટન્સ બિટવીન 2 પોઈન્ટ્સ. બરાબર. A × L કરીએ આવતું એના કટિંગમાં લખવાનું, અને જે ફિલિંગમાં આવતો એને શું કરવાનું તો કે એને ફિલિંગમાં લખવાનું આવશે. બરાબર. આ રીત છે એ શેના માટેની વપરાય છે તો કે સરેરાશ ક્ષેત્રફળની રીત તરીકે આપણે આને લખીએ છીએ. તે પછી વાત કરીએ તો કે પ્રિઝમોઇડલ ફોર્મ્યુલા. બરાબર. પ્રિઝમોઇડલ ફોર્મ્યુલા એટલે કે સમપાર્શ્વીય સૂત્રની રીત છે. બરાબર. તો આ સૂત્ર મુજબ છે એ શું કરવામાં આવે છે તો માટીકામની રાશિ ફાઇન્ડ કરવી તો કઈ રીતે થાય તો જોઈએ કે ધીસ ફોર્મ્યુલા ઇઝ બેઝડ ઓન ધ વોલ્યુમ ઓફ પ્રિઝમોઇડ્સ ફોર્મ બિટવીન ધ સક્સેસિવ ક્રોસ સેક્શન. એટલે કે પ્રિઝમોઇડ જે બને છે બરાબર, જે એરિયા જે રોડનો કે કેનાલ હોય તો આ રીતનો એરિયા બને, રોડ હોય તો આ રીતનું સેક્શન બને છે. તો કે આનું જે ઇક્વેશન રહેલું છે બરાબર પ્રિઝમોઇડ સેક્શન માટેના, તો એના ઉપરથી છે એ આનું ઇક્વેશન છે એ બનાવવામાં આવેલું છે. એરિયાનું ઇક્વેશન જે પ્રિઝમોઇડ ફોર્મ્યુલા છે એના ઉપરથી છે આ ઇક્વેશન બનાવવામાં આવેલું છે. તો કઈ રીતે આ ફોર્મ્યુલા બનાવવામાં આવ્યું છે તો કે જોઈએ તો કે એઝ પર ધીસ ફોર્મ્યુલા એટલે કે આ સૂત્ર મુજબ ક્વોન્ટિટી ઓફ અર્થવર્ક એટલે કે માટીકામની રાશિ છે એનું ઇક્વેશન શું થાય તો કે Q = 1/6 કૌંસમાં A1 + 4 × A × M + A/A2. એટલે કે શું કહેવા માંગે છે ઇક્વેશન આપણને શું મળ્યું કે L/6 કૌંસમાં A1 + 4AM + A2. બરાબર. એટલે M1 ને આપણે ફાઇન્ડ કરવું હોય તો કઈ રીતે કરી શકીએ તો કે BD1 + SD1². A2 હોય તો એને શું કરી શકીએ તો કે BD2 + SD2². અને AM છે એ શું છે તો કે આ બંનેનો વધારાનો જે ભાગ રહેલો છે બરાબર, બે અડછેદ વચ્ચે જે A1 પોઈન્ટ અને A2 પોઈન્ટ બરાબર એની જે વચ્ચેનો જે પોર્શન રહેલો છે એને ત્યાં લખવાનો આવશે. એટલે કે AM બરાબર શું થશે તો કે BDM + SDM². અને DM ફાઇન્ડ કરવું હોય તો કઈ રીતે કરી શકીએ તો કે D1 + D2/2. આ જે રીત છે એ બહુ લેન્ધી પડે, કારણ કે તમારે દરેક સેક્શન માટે એટલા ઇક્વેશનની છે એ કેલ્ક્યુલેશન કરો તે પછી આપણને બે સેક્શન વચ્ચેનો એરિયા મળે છે.
એવી રીતે તમે આગળ વધો. બધા જ સેક્શન માટે આપણે વાત કરીએ. ચાલો 2 કે 3 સેક્શન આપ્યા હોય ને ફિશમેટર ફોર્મ્યુલાનો ઉપયોગ કરવાનો કીધો તો નો ડાઉટ ઈઝી પડે, પરંતુ જો જાજા સેક્શન આપેલા હોય તો આ મેથડ છે એને આપણે કેલ્ક્યુલેશન કરવી એ થોડીક હાર્ડ પડે છે. બસ તો સંપાર્શ્વીય રીતની જે રીત છે એની અંદરનું ઇક્વેશન છે એ શું રહેલું છે તો કે q બરાબર L/6 A1 પ્લસ 4am પ્લસ A2 આ ઇક્વેશનનો છે એ આપણે ઉપયોગ કરવાનો આવે છે. ઓકે, તો હવે નેક્સ્ટ આપણે જોઈએ કે એક્ઝામ્પલ ઓન રોડ, એટલે કે કટિંગ અને ફિલિંગ, એટલે કે પુરાણ અને ખોદાઈ માટેની જે રાશિ ફાઇન્ડ કરવાનું જે ઇક્વેશન બનશે એ આપણે જોઈએ કે કઈ રીતે છે એ કેલ્ક્યુલેશન કરવાની આવે છે. આમાં આપણે આજે 2 મેથડનો ઉપયોગ કરશું. કઈ તો કે મિડ સેક્શનલ એરિયા મેથડ અને મીન સેક્શનલ એરિયા, એટલે કે મધ્ય આડછેદની રીત અને સરેરાશ ક્ષેત્રફળની રીત. આ બંને રીતથી આપણે આ એક્ઝામ્પલ છે એ સોલ્વ કરીએ. તો એક્ઝામ્પલની અંદર જોઈએ તો કે કેલ્ક્યુલેટ ધ ક્વોન્ટિટી ઓફ અર્થવર્ક હેવિંગ અ ફોલોઇંગ ડેટા. બરાબર, જે એમાં ફોર્મેશન વિથ તમને આપેલી દીધી છે કે 12 મીટર. શું આપેલું છે તો કે બી છે એ તમને આપેલું છે. તો ફોર્મેશન RL of chain is કેટલું છે તો કે 79.70 મીટર. The road has upward slope of 10 cm in 30 મીટર. એટલે કે રોડ છે એ જેમ જેમ આગળ હાલે છે તેમ 30 મીટરના અંતરે એની ઊંચાઈમાં છે એ કેટલો વધારો થાય છે તો કે 0.1, એટલે કે 10 સેન્ટીમીટર અથવા 0.1 મીટરનો વધારો કરવામાં આવે છે. બરાબર, તે સિવાય સાઇડ સ્લોપ હેવ બેન્કિંગ 2:1 એન્ડ કટિંગની અંદર છે શું છે તો કે 1:1, એટલે કે જે બેન્કિંગનો સાઇડ છે એ ફિલિંગની અંદર કેટલો આપણને આપેલો છે તો કે 2:1 આપેલો છે અને કટિંગની અંદર છે એ 1:1 આપેલો છે. જો આ જ એક્ઝામ્પલની અંદર આપણને s ની વેલ્યુ છે એ 2 મળશે, ફિલિંગ માટે 2 અને કટિંગ માટે 1. બરાબર, તે સિવાય તમને રકમની અંદર ચેઇનેજ અને GL આપેલા છે. બરાબર, GL આપેલા છે એટલે શું થશે તો કે ચેઇનેજ એટલે કે સ્ટાર્ટિંગનો પોર્શન છે ત્યાં ચેઇનેજ 0 હતો, 80.2 આપણને ગ્રાઉન્ડ લેવલનું ડિસ્ટન્સ આપેલું છે. આ બધા જ ઊંચાઈ છે એ ક્યાંની આપેલી તો કે સી લેવલના હિસાબે છે તે એરિયા હોય એની ઊંચાઈ છે એ હોય એ આપેલી હોય છે. તે પછી 30 એ આપણને ગ્રાઉન્ડ લેવલ 80.10 આપેલું છે, 60 એ 79.90 આપેલું છે, તે પછી 90, 120, 150, 180 બધા માટે આપણને 79.90 આપેલું છે. બરાબર, અને ફોર્મેશન લેવલ છે એ ક્યારે તો કે 0 જઈને છે ત્યારે કેટલું છે તો કે 79.90, અને જેમ જેમ આગળ વધે છે એમાં એટલે કેટલાનો થાય તો 0.1 મીટરનો એડ થાય, એટલે કે અહીંયા છે એ કેટલાનો થઈ જાય તો કે 80 નું થશે, અહીંયા 79.80 એટલે શું થશે તો કે એ વધતું જશે. શું એમ એ પોર્શન છે એ શું થશે તો કે વધતો જશે. ઓકે, તો આપણે જોઈએ કે એક્ઝામ્પલની અંદર છે આની કેલ્ક્યુલેશન છે કઈ રીતે કરવામાં આવે છે. નીચે આપેલી માહિતીના આધારે રસ્તાની લંબાઈ માટે જરૂરી ખોદાણ તથા પુરાણકામ માટેની રાશિ શોધો. શૂન્ય ચેઇનેજ ઉપર રસ્તાનું લેવલ કેટલો પડ્યું 79.70 મીટર. બરાબર, તથા રસ્તાનો ઢાળ છે દર 30 મીટરે ની લંબાઈમાં 10 સેન્ટીમીટર ઉપરની તરફ છે, એટલે કે જેમ જેમ આગળ જશું એમ 0.01 છે એ શું કરવું પડશે તો કે આપણે ફોર્મેશન લેવલમાં વધારો કરવાનો રહેશે. અને આ રસ્તા જે તૈયાર થાય છે એની પહોળાઈ છે એ કેટલી આપણને આપેલી છે તો કે 12 મીટર, એટલે કે બી છે એ 12 મીટર આપણને આપેલું. બરાબર, તો સોલ્વ કરીએ તો કે 0 ચેઇનેજ રોડ લેવલ ઇઝ કેટલું છે કે 79.70. બરાબર, ચેઇનેજ અને GL આ બે વસ્તુ જે છે એ શું છે તો કે એ આપણને રકમમાં આપેલી છે 0, 30, 60, 90, 120, 150, 180, અને GL જે આપણને આપેલા છે કે 80.20, 80.10, 79.90, 79.90, 180 સુધી એમ છે. ફોર્મેશન લેવલની વાત કરીએ તો ફોર્મેશન લેવલ જે છે બરાબર, ફોર્મેશન લેવલની વાત કરીએ છીએ આપણે તો ફોર્મેશન લેવલ જે વસ્તુ રહેલી છે એ શું છે તો કે આપણને 0 ચેઇનેજ એટલે કે જ્યાં 0 છે ત્યાં કેટલી છે તો કે 79.70, અને તે પછી ધ રોડ હેઝ રાઇઝિંગ સ્લોપ, એટલે કે આગળ જતા એ શું થાય છે તો કે એ વધતો જાય છે. કેટલો છે તો કે 0.1 મીટર ઇન 30 મીટર. બરાબર, એટલે કે જેમ જેમ એ આગળ વધે છે એમ એને 1 મીટરનો છે એ આપણે 30 મીટરના અંતરે વધારવાનો છે. મને જે ચેઇનેજ આપેલા છે એમાં જો 30 મીટરનો જ ગાળો રહેલો છે, 0 + 30 એટલે 30, 30 + 30 60,
60 વત્તા 30 90 90 વત્તા 30 120 120 વત્તા 30 એટલે 150 અને 150 વત્તા 180 બરાબર. હવે 0 જઈને છે તો આપણને આપી દીધું 79.70. હવે પછી બીજી વખત જવું હોય તો 79.70 છે એના પ્લસ 0.1 કરીએ એટલે કે 79.80. વધારતા જાય તો 79.90 વધારીએ એટલે કે 80.80 80.10 80.20 અને 80.80 માટે મળે છે. હવે શું કરવાનું હશે તો કે આપણે હાઇટ અથવા તો ડેપ્થ જે ફાઇન્ડ છે એ કરવાની રહેશે. હાઇટ અથવા તો ડેપ્થ ફાઇન્ડ કરીએ તો કરવાનું શું તો કે ગ્રાઉન્ડ લેવલ માઇનસ શું કરવાનું આવશે તો કે ફોર્મેશન લેવલ. GL માઇનસ FL કરો એટલે આપણને હાઇટ અથવા તો ડેપ્થ છે એ મળે. હવે આ હાઇટ અથવા તો ડેપ્થ જે મળે એ શું હોય તો કે 80.20 માઇનસ 79.70 એટલે કે 80.20 માઇનસ 79.70 કરીએ એટલે 0.50. સેમ એજ બીજામાં કરીએ એટલે આપણને જવાબ મળે છે 0.30. જે પછી 79.90 પ્લસ 79.90 બંને માઇનસ કરો એટલે થઈ જાય 0. આ પોર્શન શું થઈ જાય ભાગ પડી જાય. જે વેલ્યુ પ્લસમાં આવે એને ત્યાં શું કરવાનું આવે છે તો કે એ ભાગ છે એ કટિંગ કરવાનો આવે. જે વેલ્યુ માઇનસમાં આવશે એ બધો ભાગ છે એ શું કરવાનો આવશે તો કે એ બધું કરવાનું આવશે. 79.90 માઇનસ 80 એટલે કે માઇનસ 0.10 પણ અહીંયા માઇનસમાં લખવાનું છે નહીં પણ ત્યાં પ્લસમાં જ લખવાનું. 79.90 માઇનસ 80.10 માઇનસ 20 માઇનસ 0.30 અને 0.40 આપણને આગળ જતા આ બધી વેલ્યુ મળે. હવે એસ છે એ આપણે કઈ રીતે લેવાનું તો કે આપણને કટિંગની અંદર જે સ્લોપ આપેલો છે એચ જેમ વી બરાબર એસ જેમ 1 બરાબર આપણને 1 જેમ 1 આપેલો છે તો કે એસ ને આપણે કેની સાથે સરખાવવાનું એસ સાથે. તો એસ ની વેલ્યુ અહીંયા શું થઈ જાય તો કે એસ બરાબર 1 શેના માટે તો કે કટિંગ માટે આપણને એ રીતે વેલ્યુ મળે. સેમ એઝ આપણે એચ જેમ વી ની વાત કરીએ તો એચ જેમ વી કેમાં તો કે ફિલિંગ ની અંદર જોઈએ બરાબર. જોઈએ તો કે એચ જેમ વી છે એને આપણે એસ જેમ 1 સાથે સરખાવીએ અને અહીંયા આપણને છે એ કેટલું આપેલું છે તો કે 2 જેમ 1 ફિલિંગ ની અંદર. તો આપણને અહીંયા એસ છે એ કેટલો મળશે તો કે અહીંયા 2 મળે. આની સાથે આપણે સરખાવવાનું રહેશે એટલે ફિલિંગ ની અંદર છે એ આપણને એસ ની વેલ્યુ કેટલી મળે છે તો કે 2 છે એ મળે છે બરાબર. આ રીતે છે એ આપણે ફર્સ્ટ ટેબલ છે એ બનાવવાનું રહેશે. એ પછી આપણે આગળ વાત કરીએ કે મિડ સેક્શનલ એરિયા મેથડથી આપણે વાત કરીએ તો ચેઇનેસ જે આપેલા છે આ બે વસ્તુ છે એ આપણે આગળના ટેબલ જે ગણેલું છે એના ઉપરથી લઈ લેવાની કે ચેઇનેસ જે આપેલા છે એ 0 થી 180 ના એ આપણે અહીંયા લઈ લીધા 0 થી 180 0 30 60 90 120 150 ને 180. તે પછી ડેપ્થ ની અંદર જે આપણને આ મળ્યું કે 0.50 0.30 0 0.1 0.2 0.3 ને 0.4 એ છે એ આપણે એ જે વસ્તુ છે એ આપણે ક્યાં લેવાની છે તો કે એ આપણે અહીંયા લેવાની રહેશે. એ પછી વાત કરીએ તો કે એવરેજ ડેપ્થ. હવે શું કરવાનું હશે તો કે 0.5 અને 0.3 આ બંનેનો સરવાળો એટલે કે 0.8 ડિવાઇડ બાય 2 એટલે 0.4 એના એમ ઉપર લખવાનું. સેમ એઝ 0.3 ને 0.4 એના અહીંયા ઉપર લખવાનું 0.0 અને 1 અહીંયા 0.20 અને 0.30 એટલે કે 50 ના અડધા થાય 0.25 10 ને 20 ના થાય છે 30 અને એના અડધા થશે 0.15 30 અને 40 આ બંને વચ્ચે છે 0.35. એવરેજ ડેપ્થ છે એ આપણને આ રીતે મળી જાય બરોબર. તે સિવાય આપણને ફોર્મેશન વિથ જી બી છે બી ની વેલ્યુ આપણને આપેલી છે 12. તો બી ગુણાકારમાં શું કરવાનું આવશે તો કે આનો અને આનો બી છે એને આપણે 12 વડે છે આ બધી ડેપ્થ છે એને ગુણીએ એટલે કે 12 ગુણાકારમાં 0.4 એટલે 4.80 12 ગુણાકારમાં 0.15 એટલે 1.80 12 ગુણાકારમાં 0.05 એટલે કે 0.60 12 ગુણાકારમાં 0.15 એટલે કે 1.80 12 ગુણાકારમાં 0.25 એટલે કે 3 અને 12 ગુણાકારમાં 0.35 એટલે આપણને મળે છે 4.20. આપણને બીડી ની વેલ્યુ મળી ગઈ એટલે કે મિડ નો પોર્શન એટલે કે જે લંબચોરસ પોર્શન વધારે રહેલો છે એ આપણને મળી ગયો. તે પછીની આપણે વાત કરીએ તો કે એરિયા ઓફ સાઇડ પાર્ટ્સ એટલે કે SD સ્ક્વેર બરાબર. તો SD સ્ક્વેર ની અંદર S છે આપણને કટિંગ ની અંદર છે એ 1 આપેલો છે. તો 1 છે એટલે કે S છે એ આના બંને માટે શું લેવાનું આવશે તો કે અહીંયા 1 અને આના બધાના ગુણાકારમાં આવશે 2 અને આ બધાનો છે એ શું કરવાનો આવશે એવરેજ ડેપ્થનો સ્ક્વેર કરી દેવાનો આવશે. તો એક ગુણાકારમાં સ્ક્વેર એટલે કે 0.16 એક ગુણાકારમાં 0.15 નો સ્ક્વેર એટલે કે 0.025 ગુણાકારમાં 1 છે એટલે એ શું થઈ જાય કે કોન્સ્ટન્ટ નંબર છે એને કઈ ફેર પડે
નહીં. હવે જે 0 વાળો પોર્શન આવ્યો છે એને આપણે શેમાં લઈ લેવાનો આવશે તો કે એને આપણે ફિલિંગની અંદર કેલ્ક્યુલેટ કરશું. તો ફિલિંગની અંદર કેલ્ક્યુલેટ કરી એટલે આપણને શું મળશે તો કે 2 ગુણાકારમાં 0.05 નો સ્ક્વેર એટલે કે 0.05 આપણને મળે. તે પછી 2 ગુણાકારમાં 0.15 નો સ્ક્વેર એટલે કે 0.045. 2 ગુણાકારમાં 0.25 નો સ્ક્વેર એટલે કે 0.125. 2 ગુણાકારમાં 0.35 નો સ્ક્વેર એટલે કે 0.245. આ રીતે આપણને છે એ વેલ્યુ મળશે. બરાબર. હવે શું કરવાનું આવશે તો કે બી આજે આપણને મળ્યું બીડી પ્લસ એસડી આ બધાનો સરવાળો આપણે કરી અને એને છે અહીંયા લખવાનો આવશે. એટલે કે 4.80 વત્તા 0.16 એટલે 4.96. 1.80 વત્તા 0.0225 એટલે 1.8225. તે પછી 0.60 ગુણાકારમાં 0.005 એટલે કે 0.6025. તે પછી 1.80 ગુણાકારમાં 0.045 એટલે 1.145. તે પછી 3 વત્તા 0.125 એટલે કે 3.125 અને 4.20 વત્તા 0.245 એટલે કે 4.445. લેન્થ છે એમાં શું આવશે તો કે આ જે ચેઇનેસ છે એના વચ્ચેનો ડિફરન્સ જે બધા જ માટે સેમ રહેલો છે એ શું આવશે તો કે 30 30 30 30 ને 30 આવશે. હવે શું કરવાનું આવશે તો કે ક્વોન્ટિટી આપણે ફાઇન્ડ કરવાની છે. એ લાસ્ટ સ્ટેપ આપણું વધ્યું તો ટોટલ એરિયા છે એના ગુણાકારમાં લેન્થ કરી અને એને છે એ અહીંયા લખવાનું છે. હવે આપણે અહીંયા જોયું હતું એ કટિંગમાં છે અને બાકીનો ભાગ છે એ કેમાં છે તો કે ફિલિંગમાં છે. પહેલા બેની વસ્તુ છે એ આપણે ક્વોન્ટિટી છે એ કેમાં લખશું તો કે કટિંગમાં લખશું અને પછીનું જે છે એ કેની અંદર લખશું તો કે એ ફિલિંગની અંદર લખવાનું આવશે. તો 4.6 ગુણાકારમાં 30 કરી એટલે આપણને મળે છે 148.80 અને 8225 છે એના ગુણાકારમાં 30 કરીએ એટલે આપણને મળે છે 54.68. આ બંનેનો સરવાળો કરીએ એટલે આપણને ટોટલ કટિંગની રાશિ મળે છે. કેટલી મળે છે તો 203.48 મીટર ક્યુબ છે એ આ રોડ બનાવવા માટે આપણે કટિંગ કરવું પડે છે. તે પછી ફિલિંગના જે બધા જ છે એની અંદર વાત કરીએ કે 0.6025 છે એના ગુણાકારમાં શું કરવાનું આવે છે 30 તો આપણને મળે છે 18.30. તે પછી 1.845 ગુણાકારમાં 30 કરીએ એટલે આપણને મળે છે 56.70. તે પછી આપણે 3.125 ગુણાકારમાં 30 કરીએ છીએ તો આપણને શું મળે છે તો 97.50 અને તે પછી આપણે 4.445 ગુણાકારમાં 30 કરીએ છીએ તો આપણને શું મળે છે તો 140.70. બરાબર. તો આ ચારેયનો આપણે સરવાળો કરીએ 18.30 વત્તા 56.70 વત્તા 97.50 વત્તા 140.70 એટલે આપણને ફિલિંગ કરવાની રાશિ જે મળે છે કેટલી મળે છે તો કે 313.20 મીટર ક્યુબ છે એ ફિલિંગ કરવાની રાશિ મળે છે. આપણે આ ચેપ્ટરની અંદર છે એ જે એરિયા ફાઇન્ડ કરવા આ જે અર્થવર્ક જ છે એ રોડ અને કેનાલ માટે ફાઇન્ડ કરવાનું છે. બાકી રોડમાં કેટલા એગ્રીગેટ જોશે કેટલો બિટ્યુમેન જોશે એની કંઈ આપણે ગણતરી કરવાની આવશે નહીં. બરાબર. હવે આપણે છે મીન સેક્શનલ ની વાત કરીએ. મીન સેક્શનલ થી વાત કરીએ પણ બધી જ વસ્તુ છે એ સેમ રહેશે. હજી પહેલાનું પોર્શન છે એ કે 0 ચેઇન જે છે 79.70 રહેલું છે. રોડનો સ્લોપ 0.1 મીટર ઇન 30 મીટર છે. બરાબર. એટલે કે જેમ જેમ ફોર્મેશન લેવલ આગળ જશે એમ શું થશે એ વધતું જશે. બરાબર. હાઇટ અથવા તો ડેપ્થ છે GL - FL કરીએ એટલે મળે પ્લસ આવે તો કટિંગમાં માઇનસ આવે એટલે ફિલિંગમાં S જેમ 1 છે એના આપણે શેના વડે છે કરી શકતો તો કે 1 જેમ 1 આપણને આપ્યું હતું એટલે અહીંયા મળ્યું 1 અને S જેમ 1 છે અને 2 જેમ 1 સાથે સરખો એટલે આપણને S છે કેટલો મળ્યો તો કે 2 મળ્યો. બરાબર. હવે આના ઉપરથી આપણે આગળ કેલ્ક્યુલેશન કરીએ. કઈ મેથડ છે તો કે મીન સેક્શનલ એરિયા મેથડ. મીન સેક્શનલ એરિયા મેથડની વાત કરીએ તો એની અંદર ચેઇનેજ અને ડેપ્થ બંને વસ્તુ આપણને જે આપેલા છે તે જ. પણ અહીંયા એવરેજ ડેપ્થ ફાઇન્ડ કરવાની નથી. ડાયરેક્ટ આપણે શું કરવાનું છે મિડ પોર્શન BD આપણે ફાઇન્ડ કરવાનો છે. એટલે કે બી આપણને રકમની અંદર આપેલું છે એના ગુણાકારમાં શું કરવાનું આવશે તો કે ડી. એટલે શું થશે તો કે 12 ગુણાકારમાં 0.50 12 છે આપણને રકમની અંદર આપેલા છે એટલે અહીંયા 12 આ બધાના સાથે શું કરશું તો કે ગુણાકાર કરશું. તો કે 12 ગુણાકારમાં 0.50 એટલે 6. 12 ગુણાકારમાં 0.3 એટલે કે 3.60. તે પછી 12 ગુણાકારમાં 0 એટલે 0. 12 ગુણાકારમાં 1 એટલે 1.20. 12 ગુણાકારમાં 0.2 એટલે કે 2.40. 12 ગુણાકારમાં 0.30 એટલે કે 3.60 અને 12 ગુણાકારમાં 0.40 એટલે કે 4.80. આ રીતે આપણને આખું આ મળી ગયું. તે પછી એરિયા ઓફ સાઇડ પાર્ટ્સ એટલે કે SD સ્ક્વેર ની વાત કરીએ. S છે એ
કટિંગ માટે જે રહેલો છે એ કેટલો રહેલો છે તો કે એ 1 રહેલો છે, બાકી બધા જ માટે કેટલો રહેલો છે તો કે એ 2 રહેલો છે. એટલે એક ગુણાકારમાં 0.50 નો સ્ક્વેર એટલે કે 0.25, એક ગુણાકારમાં 0.3 નો સ્ક્વેર એટલે કે 0.09, બે ગુણાકારમાં 0 નો સ્ક્વેર એટલે કે 0, બે ગુણાકારમાં 0.1 નો સ્ક્વેર એટલે કે 0.2, બે ગુણાકારમાં 0.2 નો સ્ક્વેર એટલે કે 0.8, બે ગુણાકારમાં 0.3 નો સ્ક્વેર એટલે 0.18 અને બે ગુણાકારમાં 0.4 નો સ્ક્વેર એટલે કે 0.32 આપણને મળે છે. તે પછી વાત કરીએ તો હવે આપણને જે છે એ શું હોય તો કે આનો ટોટલ એરિયા કરવાનો એટલે કે BD plus SD square એરિયા ઓફ મિડ્સ પોર્શન પ્લસ એરિયા ઓફ સાઇડ પાર્ટ્સ. આ બંનેનો શું કરવાનો આવશે તો કે સરવાળો કરવાનો આવશે. માટે 6 પ્લસ 0.25 એટલે શું આવશે તો કે 6.25, પછી 3.60 પ્લસ 0.9 એટલે 3.69, 0 પ્લસ 0 એટલે કે 0, 1.2 પ્લસ 0.2 એટલે કે 1.22, 2.40 વત્તા 0.08 એટલે કે 2.48, 3.60 વત્તા 0.18 એટલે કે 3.78, 4.80 વત્તા 0.32 એટલે કે થશે 5.12. બરોબર, આપણને શું મળી ગયો તો કે ટોટલ એરિયા BD plus SD સ્ક્વેર છે એ આપણને મળી ગયો. હવે શું કરવાનું આવશે તો કે મીન એરિયા એટલે કે એવરેજ છે એ ફાઇન્ડ કરવાની આવશે. આ બંનેની એવરેજ છે એ અહીંયા લખવાની આવશે 3.69, આ બંનેની એવરેજ એટલે કે 6.25 વત્તા 3.69 ભાગ્યા 2 એટલે થશે 4.97. તે પછી 3.69 અને 0 એના અડધા થશે 1.845, 0 પ્લસ 1.22 એના અડધા થશે 0.61, 1.22 વત્તા 2.48 ભાગ્યા 2 એટલે થશે 1.87, 2.48 વત્તા 3.78 ભાગ્યા 2 એટલે થશે 3.13 અને 3.78 વત્તા 5.12 એટલે થશે 4.45. બરોબર, આ રીતે આપણે મીન એરિયા જે ઓમાં સરેરાશ ડેપ્થ ફાઇન્ડ કરતા હતા અહીંયા સરેરાશ એરિયા ફાઇન્ડ કરવાનો રહેશે. માટે જ આને આપણે સરેરાશ ક્ષેત્રફળની રીત તરીકે ઓળખીએ છીએ. પછી ડિસ્ટન્સ છે એ આ બે ચિહ્ન વચ્ચેનો ડિફરન્સ જે આપણને બધા ચિહ્ન વચ્ચે સેમ રહેલો છે એ કેટલો આપેલો છે 30. તો હવે ક્વોન્ટિટી ફાઇન્ડ કરવી હોય તો કે મીન એરિયા ગુણાકારમાં શું કરવાનું તો કે લેન્થ કરવાનું. બરોબર, જે પોર્શન કટિંગમાં એટલે કે જે આગળના બે ભાગ છે એ કટિંગમાં અને બાકીનું બધું છે એ ફિલિંગમાં. તો 4.97 ગુણાકારમાં 30 એટલે આપણને મળે 149.10, 1.845 ગુણાકારમાં 30 એટલે 55.35. આ બે ભાગ છે એ કટિંગમાં છે એટલે એનો બધાનો સરવાળો 149.10 વત્તા 55.35 એટલે આપણને મળે છે 204.45. તે પછી આપણે જોઈએ તો કે 0.61 ગુણાકારમાં 30 એટલે આપણને મળે 18.30. તે પછી 0.87 ગુણાકારમાં 30 એટલે 56.10, 3.13 ગુણાકારમાં 30 એટલે 93.30 અને 4.45 ગુણાકારમાં 30 એટલે 133.50. આ ચારેયનો સરવાળો કરીએ એટલે આપણને શું મળે તો કે ફિલિંગની રાશિ મળે 18.30 વત્તા 6.10, 56.10 વત્તા 93.90 વત્તા 133.50 એટલે કે 301.80 છે એ કેની રાશિ થશે તો કે ફિલિંગની રાશિ થશે. આ આપણે છે એ સરેરાશ ક્ષેત્રફળની રીતથી છે એ ક્વોન્ટિટી ફાઇન્ડ કરતા જોયું. ક્યારે તો કે લંબાઈની દિશામાં ઢાળ હોય ત્યારની વાત છે. ઓકે, તો આપણે આ વિડિયો લેક્ચરની અંદર કઈ કઈ વસ્તુ જોઈ તો કે એની અંદર આપણે રોડ અથવા તો કેનાલ માટેના માટીકામની રાશિ કઈ રીતે ફાઇન્ડ કરાય તે જોયું. તે પછી માટીકામની રાશિ શોધવા માટેની રીતો જે રહેલી છે કે જો જમીન સમતલ હોય અને લંબાઈની દિશામાં ઢાળ ન હોય તો BD plus SD સ્ક્વેર ઇન્ટુ શું કરવામાં આવે છે L કરવામાં આવે છે. અને જો જમીનને સમતલ હોય પરંતુ લંબાઈની દિશામાં ઢાળ ન હોય, લંબાઈની દિશામાં ઢાળ હોય તો એના માટેની ત્રણ અલગ અલગ રીત રહેલી છે. કઈ તો કે મિડ સેક્શનલ એરિયા મેથડ એટલે કે મધ્ય આડછેદની રીત, તે પછી મીન સેક્શનલ એરિયા મેથડ એટલે કે સરેરાશ આડછેદની રીત, અને તે પછી છે બ્રિજમોડેલ ફોર્મ્યુલા મેથડ એટલે કે સમપાર્શ્વીય સૂત્રની રીત જે રહેલી છે તે આપણે આની અંદર જોયું. અને ત્યારબાદ આપણે મધ્ય આડછેદની રીત અને સરેરાશ ક્ષેત્રફળની રીતથી આ જે કટિંગ અને ફિલિંગ એટલે કે ખોદાણ અને પુરાણની જે રાશિ છે બરોબર તે આપણે છે એ જોઈ. ઓકે, થેન્ક યુ.